नमस्कार, आई ईशा व्यास फ्रॉम कॉमर्स डिपार्टमेंट श्री ए के दोषी महिला कॉलेज वेलकम्स यू ऑल टू द ऑनलाइन वीडियो लेक्चर ऑफ पर्सनल सेलिंग एंड सेल्समैनशिप बीकॉम सेमेस्टर वन। व्यक्तिगत वेचाण अने वेचाण कड़ा सेमेस्टर एक आ सब्जेक्ट पर आपणे आगळ चर्चा करीशुं। आ सब्जेक्ट तमने मजा आवे एवो भणवामां गमे एवो सब्जेक्ट छे। जे लोकोने MBA करवामां इंटरेस्ट होय अने मार्केटिंग सब्जेक्ट गमतो होय तो तमने आ सब्जेक्ट घणो ज उपयोगी हशे, कारण के यू केन एक्वायर बेसिक नॉलेज अबाउट द मार्केटिंग फ्रॉम द SSP बिकॉज समवेर द SSP सब्जेक्ट is a very important part of marketing. SSP subject માંથી તમને માર્કેટિંગ ના ઘણા બધા બેઝિક ખ્યાલો છે એ ક્લિયર થશે, કારણ કે એમાં SSP છે એ માર્કેટિંગ નો એક પાર્ટ છે, અભિન્ન અંગ આપણે એને કહી શકીએ। તો આપણે સબ્જેક્ટ વિશે વાત કરીએ તો એની પહેલા આપણે એ વાત કરીએ એનો આપણે સિલેબસ પર જોઈએ। આગળ पहला सब्जेक्ट विषय बात करिए तो पर्सनल सेलिंग एंड सेल्समैनशिप आ बन्ने नो अर्थ पहला जोइए। व्हाट इज SSP एंड हाउ दिस सब्जेक्ट इज यूजफुल इन अवर रियल लाइफ एंड नीड ऑफ इमर्जिंग द सेल्समैनशिप। शू काम सेल्समैनशिप आ जे ख्याल छे ए उद्भव्यो अने अत्यारे आ बजार में એ ઉપયોગી બની રહે છે કંપની માટે, ધંધાકીય એકમ માટે વેચાણ કળા એ ખૂબ જ ઉપયોગી અને અભિન્ન અંગ બની રહ્યું છે। તો એના માટે તો સૌપ્રથમ તો એ જોઈએ કે પર્સનલ સેલિંગ ઇઝ ઇન્ક્લુડેડ ધ બોથ ઇમ્પ્લિમેન્ટિંગ ધ માર્કેટિંગ પ્રોગ્રામ। પર્સનલ સેલિંગ એન્ડ એડવર્ટાઇઝમેન્ટ બોથ આર યુઝિંગ ફોર અ મોટિવેટ ધ બાયર ટુ બાય। હવે આ પર્સનલ સેલિંગ છે એનું કામ શું છે કે એ માર્કેટિંગના પ્રોગ્રામમાં શું કામ કરે છે, એ એડવર્ટાઇઝમેન્ટ અને અન્ય બધા પરિબળોની સાથે પર્સનલ સેલિંગનું કામ એ છે કે એ ગ્રાહકોને વસ્તુ ખરીદવા માટેની પ્રેરણા આપે છે। ઇનફેક્ટ સેલ્સમેનશિપ ઇઝ ધ પ્રોસેસ ઓફ પર્સ્યુઇંગ અ પર્સન ટુ બાય ગુડ્સ ઓર અ સર્વિસ। હવે કોઈપણ વ્યક્તિને એ કોઈ વસ્તુ કે સેવા ખરીદવા માટે થઈ અને એને મોટિવેશન પૂરું પાડે છે, પ્રેરણા આપે છે, ચાલક બળ કહી શકાય કે એના આધારે લોકો આકર્ષાય અને એ વસ્તુ ખરીદે। તો હવે એ પણ જોઈ લઈએ કે આ સેલિંગ અને સેલ્સમેનશિપ એટલે કે વેચાણ અને વેચાણ કળા જે આપણે આ શબ્દ છે સબ્જેક્ટનો પર્સનલ સેલિંગ એન્ડ સેલ્સમેનશિપ, તો સેલિંગ અને સેલ્સમેનશિપ એ બંને વચ્ચેનો તફાવત શું છે? સેલિંગ એન્ડ સેલ્સમેનશિપ હેવ અ થિન લાઇન ઓફ અ ડિફરન્સ, બોથ આર રિલેટેડ ટુ ઇચ અધર। બંને વચ્ચે પાતળી ભેદરેખા છે, પણ આ બંને શબ્દ છે એ એકબીજા સાથે ઘણા બધા મળતા જુલતા છે, પણ એક એમાં પાતળી ભેદરેખા છે। સેલ્સમેનશિપ રિફર ટુ કન્વિન્સિંગ ધ કસ્ટમર, સેલ્સમેનશિપનું કામ શું છે કે કસ્ટમરને કન્વિન્સ કરે છે, સેના માટે કન્વિન્સ કરે છે, વસ્તુ ખરીદવા માટે। જ્યારે સેલિંગ શું કરે છે, રિફર્સ ટુ ટ્રાન્સફરિંગ ધ ઓનરશિપ ઓફ અ પ્રોડક્ટ, એટલે કે એનું કામ એ છે કે સેલ કરવું। સેલિંગ શું કરે છે, સેલિંગ એ માલિકીપણાની ફેરબદલી કરે છે। પહેલાં ઉત્પાદક છે, પ્રોડ્યુસર, એ વસ્તુ બનાવે છે, ગ્રાહક એને ખરીદે છે, તો હવે એ શું થશે, વસ્તુ કે સેવાની માલિકીપણાનું ફેરબદલ થઈ જાય છે અને પહેલાં માલિકીપણું ઉત્પાદકનું હોય છે, પછી એ માલિકીપણું છે એ ગ્રાહકનું થઈ જાય છે। સેલ્સમેનશિપ ઇઝ એન આર્ટ ઓફ અ ટેકનિક, ઈ કા આર્ટ છે અને ટેકનિક છે, એટલે જ કીધું છે કે વેચાણ કળા છે અને સેલિંગ ઇઝ એક્ટ છે, પ્યોર એક્ટ છે, એ એક માત્ર કાર્ય થાય છે, શેનું, વેચાણનું, ટ્રાન્સફર કરે છે
ફેરબદલી કરે છે, સેની માલિકીપણાની ફેરબદલી કરે છે. જ્યારે સેલ્સમેનશિપ છે એ પ્રોસ્પેક્ટિવ કસ્ટમરને ગોતે છે, સંભવિત ગ્રાહકોને ગોતે છે અને એને માલ ખરીદવા માટે આકર્ષણો પ્રલોભનો આપી અને ગ્રાહકને માલ ખરીદવા માટે કન્વિન્સ કરે છે. તો સેલ્સમેનશિપ છે પ્રાઇમરી ફંક્શન છે, શરૂઆતનું તબક્કો છે. સેલિંગ છે સેકન્ડરી ફંક્શન છે, એ બાદનું કાર્ય છે. તો સેલ્સમેનશિપ અને સેલિંગ એ બંને વચ્ચેનો જે ભેદ છે એ તો આપણને ખ્યાલ આવી ગયો. હવે આપણે એની જે બાબત કહી શકીએ કે એની હિસ્ટ્રી, તો એ ત્યાંથી આપણે ચાલુ કરીએ. વેચાણ દ્વારા જ કોઈ પણ ધંધાકીય એકમમાં એક જ એવી બાબત હોય છે કે જેના કારણે કોઈ પણ ધંધાકીય એકમ છે એ નફો કમાઈ શકે છે. બાકી કોઈ પણ ધંધાકીય એકમ છે તેમાં ઉત્પાદન થાય, તેમાં મટીરિયલ લેવું પડે, ખરીદી કરવી પડે, ઉત્પાદનનો ખર્ચ લાગે, કાર્યાલય ચાલતું હોય તો એડમિનિસ્ટ્રેશનનો ખર્ચ લાગે, તો જેટલી પણ પ્રવૃત્તિ થાય છે, જેટલા કર્મચારી રોકાય છે, જેટલા મેનેજર રોકાય છે, તો એ બધાને બધાની પ્રવૃત્તિની પાછળ માત્ર ને માત્ર ધંધાકીય એકમને ખર્ચ થાય છે, એડવર્ટાઇઝિંગનો પણ ખર્ચ થાય છે, માત્ર ને માત્ર વેચાણ જ એક એવી બાબત છે કે જેમાંથી કોઈ પણ ધંધાકીય એકમ છે એ નફો કમાઈ શકે છે, નફો મેળવી શકે છે. એટલે વેચાણરૂપ ચાવીથી જ ધંધાકીય એકમ છે એનું કામ સાકાર થઈ શકે છે અને એનું આર્થિક વિકાસ થઈ શકે છે. એટલે વેચાણ એકદમ અગત્યની બાબત છે કોઈ પણ ધંધાકીય એકમમાં. હવે બજાર છે, તો બજારનો રાજા ગ્રાહક છે. એટલે કે વેચાણનું કામ શું છે? ગ્રાહકને સંતોષ મળે એવી વસ્તુ એમને સુધી પહોંચાડે છે. તો વેચાણ કાર્ય છે એ ધંધાકીય અર્થવ્યવસ્થામાં કરોડરજ્જુ સમાન માનવામાં આવે છે, જેના આધારે આખો ધંધો ટકેલો રહે છે. હવે જો પણ કોઈ સફળ સંચાલક હોય તો એ સફળ સંચાલક શું કરે છે કે એની એક આંખ ઉત્પાદન ઉપર હોય અને બીજી આંખ છે વેચાણ ઉપર હોય. એટલે કે જેટલું જ મહત્ત્વ ઉત્પાદનનું છે એટલું જ મહત્ત્વ વેચાણનું ને એટલું જ મહત્ત્વ માર્કેટિંગનું છે. તો અહીંયા આપણે વેચાણ અને માર્કેટિંગને પણ સામાન્ય રીતે લોકો સરખા સમજે છે, પણ વેચાણ અને માર્કેટિંગના જે કોન્સેપ્ટ છે એ પણ ખૂબ જ વિસ્તાર છે. માર્કેટિંગનો કોન્સેપ્ટ ખૂબ મોટો છે, જ્યારે વેચાણ છે એનો સમાવેશ માર્કેટિંગમાં થાય. માર્કેટિંગ છે એ ધંધો શરૂ કરવાથી લઈ ઉત્પાદન પછી ઉત્પાદનના ખર્ચા, એડમિનિસ્ટ્રેશન, એડવર્ટાઇઝમેન્ટ, વેચાણ પછીની સેવા, આ દરેક પ્રક્રિયામાં માર્કેટિંગનો સમાવેશ થાય છે. પરંતુ વેચાણ એટલે માત્ર વસ્તુનું માલિકીપણાનું ફેરબદલું. તો આ બે તફાવત વેચાણ અને માર્કેટિંગમાં છે. તો હવે કોઈ પણ એક સંચાલક છે તો એ ઉત્પાદન ઉપર એને જેટલું મહત્ત્વ રાખે છે એટલું જ મહત્ત્વ એને વેચાણ અને માર્કેટિંગ પર પણ રાખવું પડશે. પહેલાંના સમયમાં જ્યારે આટલા બધા ધંધા ઉદ્યોગ વિકસેલા નહોતા, ત્યારે જ્યારે નાણાંની પણ શોધ નથી થઈ, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં અને એ બધી જગ્યાએ બાર્ટર સિસ્ટમનો ઉપયોગ થતો હતો. એટલે કે લોકો પોતાની જરૂરિયાત સંતોષવા માટે એક વસ્તુની સામે બીજી વસ્તુની ફેરબદલી કરી જ લેતા હતા. ધીમે ધીમે નાણાંની શોધ થઈ, વાહન વ્યવહાર, સલામત સેવા, ટેકનોલોજી છે, ઉદ્યોગો છે, આ બધા ધીમે ધીમે વિકસતા ગયા અને અર્થતંત્રનો વિકાસ થયો. તો ધીમે ધીમે માર્કેટિંગનો જે ખ્યાલ છે એ અસ્તિત્વમાં આવ્યો. હવે મોટા પાયા ઉપર જ્યારે કોઈ ધંધો ઉત્પાદન કરતો હોય ત્યારે એ માલના વેચાણ નિકાલ માટે વેચાણ કાર્યમાં છૂટક વેપારી છે, જથ્થાબંધ વેપારી છે, કમિશન લેતા છે, એજન્ટો છે, દલાલ છે, આડતિયા છે, આ બધા છે એ વિતરણમાં સાથ સહકાર આપે છે, ત્યારે જ આ જે વેચાણનું કામ છે મોટા પાયા ઉપર થઈ શકે. એને આખી વિતરણની શૃંખલા કહેવાય. કોઈ પણ મોટું એકમ હોય તો એ આ વિતરણની શૃંખલા દ્વારા જ પોતે વેચાણ કરી શકતું હોય અને જેના માટે એકમમાં કુશળ નિષ્ણાતોની પણ જરૂર લાગે. હવે મોટા પાયા ઉપર વેચાણ કરતા ઘણા બધા મોટી મોટી કંપનીઓ હોય, જેમ કે બિરલા, ટાટા, રિલાયન્સ, ડીમાર્ટ, હવે એ બધા જ વ્યક્તિઓ છે એનું વેચાણ વધે છે. શું કામ? કારણ કે એ પ્રકારે ગ્રાહકોને માલ પહોંચાડે છે કે ગ્રાહકો જે સ્થળે છે એ સ્થળે એને માલ પહોંચાડે છે, જેના કારણે ગ્રાહકોમાં એ લોકોની વસ્તુ માટે સંતોષ વધતો જાય છે.
અને આ અત્યારે તો જો ઓનલાઈન માર્કેટિંગનું કામ કરતી જેવી બધી એકમો છે, જેમ કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, તો એના કારણે પણ ઘણી બધી પેદાશો છે, વસ્તુ છે, એનું વેચાણ છે, એ મોટા ફલક ઉપર, વૈશ્વિક ફલક ઉપર થાય છે. તો આ અલગ અલગ પ્રકારે જે વેચાણ થાય છે એના ઉપર ધંધાકીય એકમ ટકેલું છે. પણ એના માટે એક અગત્યની બાબત એ છે કે ગ્રાહકને સંતોષ મળે એ પ્રકારની વસ્તુઓનું વ્યાજબી કિંમતે વેચાણ કરવું આવશ્યક છે. હવે વ્યક્તિગત વેચાણ, પર્સનલ સેલિંગ નું કામ શું છે? વેચાણ વૃદ્ધિ કરવાનું. હમણાં જ આપણે કીધું એ મુજબ કે ગ્રાહકોને કન્વિન્સ કરવા વસ્તુ ખરીદવા માટે, આકર્ષણ આપીને એની વસ્તુના ફીચર્સ છે, વસ્તુની ઉપયોગિતા છે, એને વ્યાજબી કિંમત છે, એવી અલગ અલગ બાબતો ગ્રાહકોને સમજાવી અને ગ્રાહકોને વસ્તુનું ખરીદી કરવા માટે એને પ્રોત્સાહન પૂરું પાડવું, વેચાણ વૃદ્ધિ કરી નફામાં વધારો કરવાનું કામ છે. હવે આના માટે જે વ્યક્તિગત વેચાણ છે એના માટે માર્કેટિંગ મિશ્ર જવું પડે. માર્કેટિંગની આપણે વાત કરી, માર્કેટિંગનો ખ્યાલ છે, કોન્સેપ્ટ છે, એ વિસ્તૃત છે કે જેમાં ખરીદી પહેલાંથી લઈ, ધંધો શરૂ થાય ત્યાંથી લઈ, વેચાણ ને વેચાણ પછીની સેવા, આટલી બધી જ પ્રક્રિયાઓનો સમાવેશ માર્કેટિંગમાં થઈ જાય છે. એટલે કે માર્કેટિંગમાં ચાર વસ્તુ અગત્યની હોય છે: પ્રોડક્ટ, પ્રાઇસ, પ્લેસ એન્ડ પ્રમોશન, પેદાશ, કિંમત, સ્થળ અને અભિવૃદ્ધિ. આ ચાર મહત્વના ઘટકો છે જેના ઉપર માર્કેટિંગ ઊભું હોય. તો હવે આ માર્કેટિંગની અંદર વેચાણનો સમાવેશ થઈ જાય છે. હવે જ્યારે આપણે વ્યક્તિગત વેચાણની વાત કરીએ તો વ્યક્તિગત વેચાણ ખૂબ જ અગત્યનું સ્થાન ધરાવે છે, કારણ કે સેલ્સમેન દ્વારા એ માલનું વેચાણ થતું હોય અને જેમાં સામાન્ય રીતે એક રિસર્ચ પ્રમાણે એવું ગણવામાં આવે છે કે જે વિશ્વનું કુલ વેચાણ થાય છે એમાં 90% વેચાણ છે એ વ્યક્તિગત વેચાણ દ્વારા થાય છે અને 10% વેચાણ છે એની બાદ થાય છે. એટલે લગભગ 90% જેટલું વેચાણ છે એ પર્સનલ સેલિંગ દ્વારા થાય છે. તો અલગ અલગ વેચાણના લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે પણ જે સેલ્સમેન છે એના દ્વારા એકમમાં ખૂબ જ મોટો ફાળો આપવામાં આવે છે અને વ્યક્તિગત વેચાણને વેચાણના ડિપાર્ટમેન્ટનું, વેચાણ વિભાગની સફળતાનો આધારસ્તંભ છે એ સેલ્સમેનને ગણવામાં આવે છે. વ્યક્તિગત વેચાણ દ્વારા લગભગ બધા જ પ્રકારની વસ્તુઓ વેચતી કંપનીઓ છે એ વ્યક્તિગત વેચાણ કરતી હોય. વિશ્વમાં ગમે તેવા વેચાણની અભિવૃદ્ધિના સાધનો આજે શોધાઈ ગયા છે. એડવર્ટાઇઝમેન્ટ છે, અલગ અલગ પ્રકારે એડવર્ટાઇઝમેન્ટ થતી હોય, પરંતુ જે વ્યક્તિગત વેચાણનું જે મૂલ્ય છે એ હજી પણ દરરોજ વધતું જ જાય છે અને કોઈ પણ કંપની છે, કોઈ પણ એકમ છે, ઉદ્યોગ ધંધા છે, એને હરીફાઈમાં ટકવા માટે વિજ્ઞાપનની જેમ જરૂર છે તેવી જ રીતે સેલ્સમેનની પણ જરૂર છે. સેલ્સમેન દ્વારા જ એ પોતે વેચાણ કાર્યમાં ટકી શકે છે અને પોતાની જે વસ્તુ છે એને વધુ સારી રીતે રજૂ કરી શકે છે, ગ્રાહકો સમક્ષ રજૂ કરી શકે છે, ગ્રાહકોને કન્વિન્સ કરી શકે છે. તો હવે પેઢીમાં ગ્રાહકો જ જ્યારે અગત્યનું સ્થાન હોય ત્યારે ગ્રાહકને સંતોષપ્રદ વસ્તુ ખરીદે એ રીતે ગ્રાહકને સંતોષવાનું કામ સેલ્સમેનનું રહે છે. તો વેચાણ સંચાલનમાં સેલિંગ મેનેજમેન્ટ, તો એનું કામ શું છે? યોગ્ય વસ્તુ યોગ્ય સમયે યોગ્ય કિંમતે અને યોગ્ય વ્યક્તિને યોગ્ય સ્થળે પહોંચાડવું. જો આટલી પ્રવૃત્તિ થાય તો જ વેચાણ વ્યવસ્થિત થઈ શકે ને તો જ ગ્રાહકોને એ વસ્તુમાંથી સંતોષ મળી શકે. એટલે આ વસ્તુ કરવી આવશ્યક છે. એના માટે વ્યક્તિગત વેચાણ પણ એમાં ઘણું મહત્વનું કામ ભજવે છે. તો આપણે વ્યક્તિગત વેચાણ અને માર્કેટિંગનો સામાન્ય ખ્યાલ સમજ્યા. હવે આપણે આપણા આ સબ્જેક્ટમાં ફર્સ્ટ સેમેસ્ટરમાં જેટલા પણ યુનિટ આવેલા છે તો એના સિલેબસ વિશે ચર્ચા કરી લઈએ.
પહેલું ચેપ્ટર છે વ્યક્તિગત વેચાણ, પર્સનલ સેલિંગ, જેમાં વ્યક્તિગત વેચાણમાં સંચાલન પ્રવૃત્તિ, વેચાણમાં વેચાણ દરનું સંચાલન, વ્યક્તિગત વેચાણના હેતુઓ, લાંબા ગાળાના ટૂંકા ગાળાના બંને હેતુઓ છે, વેચાણની પ્રક્રિયા છે, એના સિદ્ધાંતો છે, લાભો છે, ગેરલાભ છે, વેચાણની પદ્ધતિ અને વિતરણની વ્યવસ્થા, આ બધાનો સમાવેશ થશે. ત્યારબાદ જે બીજું ચેપ્ટર છે સેલ્સમેન, તો એમાં સેલ્સમેન કેવો હોવો જોઈએ, સેલ્સમેન બનવા માટે વ્યક્તિને કેટલા કેટલા આવશ્યક ગુણો હોવા જોઈએ, તો એનો સમાવેશ થશે. ચેપ્ટર નંબર 3 છે કે સેલ્સમેન, જે વ્યક્તિ સેલ્સમેન હોય એને પોતે શું જાણતો હોવો જોઈએ, એટલે કે વેચાણની આવશ્યકતા છે, પોતાના વિશે જાણતો હોવો જોઈએ, કે પોતે સેલ્સમેન તરીકે એ વ્યક્તિ કેવો હોવો જોઈએ, પોતાના ઇન્સ્ટિટ્યૂટ એટલે કે જેનું વેચાણ કરે છે તો એ જાણતો હોવો જોઈએ, સંસ્થાનો ઇતિહાસ છે, વિકાસ છે, વ્યવસ્થાતંત્ર છે, ઉત્પાદન અને એની સેવાની સગવડ છે, પછી એકમ દ્વારા કયા કયા પ્રકારની કિંમત નિર્ધારણ થયેલું છે, ભાવ, વટાવ, શાખ નીતિ એનો કયા પ્રમાણમાં રાખવામાં આવેલું છે, અને કયા કયા પ્રકારના સેલ્સમેન છે, માલનું વર્ગીકરણ, ગ્રાહકો વિશેની માહિતી પણ સેલ્સમેનને હોવી જોઈએ, કેવા કેવા પ્રકારના ગ્રાહકો ધંધાકીય એકમ પાસે છે, વપરાશકર્તા, વેપારી ગ્રાહકો છે, ઔદ્યોગિક ગ્રાહકો છે, ચાલુ ગ્રાહકો છે, સંભવિત ગ્રાહકો છે, અને સમાજની જે પરિસ્થિતિ હોય, આર્થિક, સામાજિક, રાજકીય, આ બધી જ પરિસ્થિતિથી જે એક સેલ્સમેન છે એ પરિચિત હોવો જોઈએ, એને એની જાણ હોવી જોઈએ. સેલ્સમેનના પ્રકાર, તો કયા કયા પ્રકારના સેલ્સમેન છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. સામાન્ય ઉત્પાદક જથ્થાબંધ છે, એ ઉપરાંત નિકાસકાર સેલ્સમેન છે, તો આવા પ્રવાસી સેલ્સમેન, ફેરિયા સેલ્સમેન, તો એમાં પણ ઘણા બધા એના પ્રકાર છે. સ્થાયી હોય, સ્થાયી ન હોય, હંમેશા પ્રવાસ કરતા હોય, તો એ સેલ્સમેનના પ્રકારો, સેલ્સમેનનું કાર્ય, એમના વચ્ચેનો તફાવત, એને પણ આપણે ચર્ચા કરવાની છે. વ્યક્તિગત વેચાણ અને વિજ્ઞાપન એટલે કે જાહેરાત કઈ કઈ રીતે વેચાણમાં ઉપયોગી થઈ શકે, જાહેરાત વિજ્ઞાપન શું કામ કરવું જોઈએ, એના ફાયદા અને ગેરફાયદા. હવે આ જેટલા પણ આપણે હમણાં યુનિટ જોયા એ બધા જ ચેપ્ટર છે એ યુનિટ 1માં સમાવેશ થાય છે. ઇમ્પોર્ટન્સ, રોલ એન્ડ સિગ્નિફિકન્સ ઓફ પર્સનલ સેલિંગ, સેલિંગ કેરેક્ટરિસ્ટિક ઓફ અ ગુડ સેલ્સમેન, ટાઈપ્સ ઓફ સેલ્સમેન્સ, મોટિવ્સ એન્ડ યુઝ ઇન પર્સનલ સેલિંગ, એડવર્ટાઇઝમેન્ટ અને ટાઈપ ઓફ સેલિંગ સિચ્યુએશન્સ, એડવાન્ટેજીસ એન્ડ લિમિટેશન્સ, કોન્સેપ્ટ ઓફ સેલ્સમેનશીપ, આ બધી જ બાબતોનો સમાવેશ યુનિટ 1માં થશે. ત્યાર પછીનું જે યુનિટ છે વેચાણ કળાનો પાયો મનોવિજ્ઞાન છે, અને કઈ કઈ રીતે ગ્રાહકો કઈ કઈ રીતે વિચારે છે, ગ્રાહકોના જીવંત રહેવાની માનવીની ઈચ્છા, ઇન્દ્રિય, જુદા જુદા પ્રકારની લાગણી, આર્થિક લાભોના કારણે એ ખરીદે છે, ગ્રાહકો કેવા હોય છે, ગ્રાહકોના ખરીદ પ્રયોજનો કેવા હોય, વસ્તુ વેચાણના મુદ્દા છે, તો આવી અલગ અલગ બાબતો વિશે ચર્ચા કરવાની રહેશે. ત્યારબાદનું જે ચેપ્ટર છે એ વેચાણ પ્રક્રિયા અને તેના વિવિધ તબક્કાઓ, તો વેચાણ પ્રક્રિયાના કયા કયા મુખ્ય તબક્કા હોય, પહેલાં તો સંભવિત ગ્રાહકનો માલ પ્રત્યે ધ્યાન ખેંચવું, પછી એક ફોર્મ્યુલા છે, રિટસેક ફોર્મ્યુલા, તો એ ફોર્મ્યુલાને આધારે વેચાણ કરવું, વેચાણ પ્રક્રિયા છે એટલે કે ગ્રાહકોને રસ નિર્માણ કરવું, કે એ વસ્તુ ખરીદવા માટે ગ્રાહકોને મોટિવેશન આપવું, એમાં ગ્રાહકોને ઇન્ટરેસ્ટ ક્રિએટ કરવો અને ખરીદીની ઈચ્છા જાગૃત કરવી, વેચાણ પ્રક્રિયામાં વેચાણની ખરીદીની ઈચ્છા જાગૃત કરવી, ઇન્ટરેસ્ટ ક્રિએટ કરી અને ત્યારબાદ એને ઈચ્છા જાગૃત કરવી, તો એના પણ એમાં સમાવિષ્ટ જે બાબતો છે એના વિશે પણ ચર્ચા કરવાની રહેશે. અને ત્યારબાદ વેચાણ વૃદ્ધિ કઈ રીતે કરી શકાય, તો વેચાણ વૃદ્ધિ વ્યાખ્યા, એનું મહત્ત્વ, સેલ્સમેન દ્વારા વેચાણ વૃદ્ધિ થાય, વેપારીઓ વિતરકો દ્વારા થાય, ગ્રાહકો દ્વારા થાય, અને વેચાણ વૃદ્ધિની યોજના આયોજન કેવી રીતે કરી શકાય એનો અમલ અને તપાસ, અને બજાર સંશોધન
ખૂબ જ અગત્યની બાબત છે વેચાણ અને પર્સનલ સેલિંગમાં. તો એના માટે બજાર સંશોધનના હેતુ, કાર્યક્ષેત્ર, વ્યવસ્થાતંત્ર, એની ઉપયોગિતા, ફાયદા, મર્યાદા, પેઢીનું ધ્યેય કયું રહેશે, ઔદ્યોગિક માલ સેવાના વેચાણ વૃદ્ધિ અને વિકસિત દેશોમાં વેચાણ વૃદ્ધિ, એ અંગેની વ્યૂહરચના અને વૈશ્વિક રીતે વૈશ્વિકીકરણના આધારે વેચાણ વૃદ્ધિની વ્યૂહરચના કરી છે. આ બધી જ બાબતોની જે ચર્ચા છે, સેલ્સ પ્રમોશન કેવી રીતે કરી શકાય, આ આપણે આ સેમેસ્ટર વનમાં એ બધી જ બાબત જાણવાની છે. હવે પછી આપણે યુનિટ વન વ્યક્તિગત વેચાણ પર્સનલ સેલિંગથી આપણું જે યુનિટ છે એ સ્ટાર્ટ કરીશું. થેન્ક યુ.